એવરીવન, સ્વાગત છે તમારું મારી ચેનલ તેજલ્સ ગુજરાતી કિચન ઓલ ઇન વનમાં. ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપીમાં છે બીટનું રાયતું, એટલે કે આપણે બીટરૂટ રાયતું બનાવીશું. દેખાવમાં એકદમ યુનિક લાગતું આ રાયતું, ટેસ્ટમાં પણ યુનિક જ છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે મેં અહીંયા એક મોટું બીટ લઈ લીધું છે. એને મેં સરસ રીતના વોશ કરી દીધું છે. સરસ રીતના વોશ કર્યા બાદ એની છાલ ઉતારી દઈશું આપણે બીટની, અને ત્યારબાદ આપણે એને છીણી લઈશું. તમે 2 બીટનું પણ રાયતું બનાવી શકો છો, પણ 1 બીટનું રાયતું ઇનફ છે. ફ્રેન્ડ્સ, તમે ફરીથી તમારે ખાવું હોય તો તમે ફ્રેશ રાયતું બનાવશો તો સારું રહેશે, કારણ કે આ રાયતું ઓનલી ઓન 5 મિનિટમાં બની જતું હોય છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે મેં અહીંયા ઘરનું 2 નાની વાડકી દહીં લઈ લીધું છે. ફ્રેન્ડ્સ, બહુ મોરું પણ નહીં અને બહુ ખાટું પણ નહીં તેવું આ દહીં છે. ફ્રેન્ડ્સ, અને આ દહીંમાં સૌપ્રથમ આપણે શેકેલા જીરાનો પાવડર 1 આખી ચમચી એડ કરી દઈશું. આનાથી આ રાયતાનો ટેસ્ટ આનાથી જ બહુ સરસ ડેવલપ થાય છે. ફ્રેન્ડ્સ, અને આ મારી પાસે શેકેલા જીરાનો પાવડર રેડીમેડ પેકેટમાં આવે છે, એ છે. તમે ઘરે પણ જીરાને શેકી અને એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી શકો છો. અહીંયા મેં 1 ટેબલસ્પૂન કાશ્મીરી લાલ મરચાંનો યુઝ કર્યો છે, કારણ કે આ મરચું તીખાસમાં એકદમ તીખું બહુ હોતું નથી, માપનું તીખું હોય છે, તેથી મેં એ મરચું યુઝ કર્યું છે. અને ટુ ટેસ્ટ મેં અહીંયા નાની ચમચી મીઠું એડ કરી દીધું છે. અને ત્યારબાદ આપણે જે છીણેલું બીટ તૈયાર રાખ્યું હતું તે એડ કરી દઈશું. તો બહુ જ ઓછી વસ્તુઓમાં આ રાયતું એકદમ સરસ બની જતું હોય છે. આપણે શેકેલા જીરાનું પાવડર, મીઠું, મરચું એન્ડ જે બીટનું છીણ છે તે મેં એડ કરી દીધું છે. અને આને એકદમ સરસ રીતના 2 મિનિટ સુધી આપણે સરસ રીતના હલાવવાનું છે. એટલું સરસ રીતના હલાવવાનું છે કે જેથી જીરાની ફ્લેવર, મરચાની ફ્લેવર એન્ડ મીઠું અને જે બીટનો રસ છે એ દહીંમાં સરસ રીતના ભેળવાઈ જાય. તો તમે જોઈ શકો છો કે હું એને 1 થી 2 મિનિટ સુધી સરસ રીતના એકદમ સરસ રીતના હલાવી દઈશ. અને તમે જોઈ શકો છો કે રાયતું, બીટનું રાયતું, બીટરૂટ રાયતું તૈયાર છે. આ રાયતાને મેં ઉપરથી સફેદ તલ વડે ફ્રેન્ડ્સ ગાર્નિશ કર્યું છે, અને ખરેખર મેં ટેસ્ટ કર્યું છે, એટલે હું તમને કહું છું કે તમે ચોક્કસથી એકવાર બનાવો, અને મહેમાન આવે તો 5 મિનિટમાં બની જશે અને સારું પણ લાગશે. તો તમે ચોક્કસથી આ રાયતાનો ઉપયોગ તમે રોટલી, ભાખરી, પરાઠા સાથે કરી શકો છો. ફ્રેન્ડ્સ, તો આજની મારી રેસીપીમાં છે બીટરૂટ રાયતું, તો તમે ટ્રાય કરજો. અને મારું રેસીપી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફ્રેન્ડ્સ, અને ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે તેજલ્સ ગુજરાતી કિચન ઓલ ઇન વનમાં. થેન્ક યુ ફોર વોચિંગ.